सितांशु यशश्चंद्रनी कविता जटायु भाग एक। नगर अयोध्या उत्तरे ने दक्षिण नगरी लंक वच्चे सद सद ज्योत विहोणु वन पथर आयु रंक। धवल धर्म ज्योति अधर्म नो ज्योति रातो चोर वन मा लीलो अंधकार वनवासी खाखा खो। शबर वांदरा रीच हंसवली हरण साप खींच कोला शुक पोपट ससला शियाल वरु मोर वाघ ने होला। वन्नो लीलो अंधकार जेम कहे तेम सव करे चरे फरे रति करे गर्भने धरे अवतरे मरे। दर्पण समझल होय तोय नव कोई जुवे निज मुख बस तरस लागता अनुभवे पानी पीधानु सुख। जेम आवे तेम जीवा करे कई वधु न जाने रंग क्या ऊपर अयोध्या उत्तरे क्या दूर दक्षणे लंग। क्या ऊपर अयोध्या उत्तरे क्या दूर दक्षणे लंग। वनमा विविध वनस्पति एनी नोखी नोखी मजा विविध रसोनी लाण लो तो एमा नहीं पाप नहीं सजा। पोपट शोधे मर्ची ने मद पतंग यानी गोत आंबो आपे केरी देहनी डालो फरती मौत। केरी चाखे कोकिला अने जय घटा संताय मृत्यु फलना भोगी गीतो बपोर मा देखाय। जुओ तो जाने वगर विचारे बैठा रहे बहुकार जीवन मरण वच्चेनी रेखानी पकड़ी ने डार। डोक फरे डाबी जमणी पण एमनी एमज काय जाने एक ने बीजी बाजू वच्चे भेद नहीं पकड़ाय। जेमना भारे खम देहो ने मांड उचके वायु एवा गिद्धो नी वच्चे एक गीत छे नाम जटायु। एवा गिद्धो नी वच्चे एक गीत छे नाम जटायु। आम तो बीजू कई नहीं पण एने बहु उडवानी टेव। पहोर चढ़ो ना चढ़ो जटायु चढ़ो जुओ तत खेव। ऊंचे ऊंचे जाए ने आगे आगे जुए वनमा क्या ऊना वायु वच्चे एने थया करे कंक मनमा। ऊनी ऊनी हवा ने जाने हूंफाड़ी एकलता किशोर पंखी ए उड़े ने एने विचार आवे भरता। विचार आवे अवनवा ए गोल गोल मुंजाय ने ऊनी ऊनी एकलता मा अधर चढ़तो जाय। जन्म थीज जे गीध छे एनी आमे जीनी आंख एमा पाछी उमेराय आ सतपत करती पांख। माता पूछे बाप ने आनु शुई थशे तमे केव। आम तो बीजू कई नहीं पण आने बहु उडवानी टेव। आम तो बीजू कई नहीं पण आने बहु उडवानी टेव। भाग चार। उड़ता उड़ता वर्षो वीत्या ने हजी उड़े खग पण भोळू छे पंखीडू ने आ वनतो छे मोटो ठग। जम अधरा धर्मा जाए जटायु सहज भाव थी साव
તેમ જુઓ તો નીચે વધે જાય છે વનનો પણ ઘેરાવ. હાથવા ઊંચો ઉડે જટાયું તો વાંસવા ઠેકે વન, તુલસી તગર તમાલ તાલ તરુ જોજન ના જોજન. ને એ ઠીક છે, વન તો છે આ ભોળિયા ભાઈની માં, લીલોછમ અંધાર જે દેખાડે તે દેખીએ ભા. હસી ખુશીને રહો ને ભૂલી જતા ન પેલી શરત, હસી ખુશીને રહો ને ભૂલી જતા ન પેલી શરત, કે વનના વાસી વનના છેડા પાર દેખના મત, કે વનના વાસી વનના છેડા પાર દેખના મત. ભાગ 5. એક વખત વર્ષો પછી પ્રોઢ જટાયું મુખી, કેવળ ગજ કેસરી શબના ભોજન જમનારો સુખી. વન વચ્ચે મધ્યાહન નભે કઈ ભક્ષ શોધમાં ભમતો તો, ખર બિડાલ મૃગ શૃગાલ શબ્દ દેખાય તો ઈના નમતો તો. તો ભૂખ ધકેલ્યો ઉડ્યો ઊંચે ને એણે જોયું ચોગરદમ, વન શિયાળ સસલે ભર્યું ભાદર્યું પણ એને લાગ્યું ખાલી ખમ. એ ખાલી પાની ઢીક વાગી એ થતરી ઉઠ્યો થરથર, વન ના ના કહેતું રહ્યું જટાયું અવશ ઉછળ્યો અધર. ત્યાં ઠેક્યા ચારે કોર તુલસી તગર તમાલ ને તાલ, સૌ નાના નાના મરણ ભર્યા એને લાગ્યા સાવ બેહાલ. અને એ જ અસાવધ પડે એણે લીધા કયા હવાના કેળા, કે ફક્ત એક જ વીંજી પાંખ હોને જટાયું એ દીઠા વનના છેડા. ભાગ 6. નગર અયોધ્યા ઉત્તરે ને દક્ષિણે નગરી લંક, બે સામટા આવ્યા જોતો રહ્યો જટાયુ રંગ. પડતો એણે કહ્યું કે જે તે થયું છે કેવળ બાર, પણ ત્યાં જ તો પીછે પીછે ફૂટ્યો બે નગરનો ભાર. નમી પડ્યો એ ભાર નીચે ને વનવાસીએ રાંક, જાણી ચૂક્યો પોતાનો એક નામ વિનાનો વાંક. દહમુહ ભુવન ભયંકર ત્રિભુવન સુંદર સીતારામ, નિર્બળ ગીધને લાદ્યું એનું અશક્ય જેવું કામ. ઊંચા પવનો વચ્ચે ઉડતો હતો હાંફળો હજી, ત્યાં તો સોના મૃગ રાઘવ હે લક્ષ્મણ રેખા સ્વાંગને સજી. રાવણ આવ્યો સીતા ઊંચક્યા દોડ્યો ને ગીધ તુરંત, એક યુદ્ધે મચો એક યુદ્ધે મચો એક યુદ્ધે મચો, આહા હાહા હાર્યો જીવનનો હવે ઢૂંકડો અંત, આહા હાહા હાર્યો જીવનનો હવે ઢૂંકડો અંત. ભાગ 7. દક્ષિણ વાળો દૂર અલો, હે તું ઉત્તર વાળા આવ, તુલસી તગર તમાલ તાલ વચ્ચે એકલો છું સાવ. દયા જાણી કઈ ગીધ આવ્યા છે અંધારાને લઈ, પણ હું શું બોલું છું તે એમને નથી સમજાતું કઈ. જટકર જટકર રાઘવા હવે મને મૌન નો કેફ ચડે, આ વાચા ચાલે એટલામાં મારે તને કઈ કહેવાનું છે. તું તો સમયનો સ્વામી છે, ક્યારેક આવવાનો એ સહી, પણ હું તો વનેચર મર્ત્ય છું હવે જાજુ ટકીશ નહીં.
હવે તરણાય વાગે છે તલવાર થઈ, મારા બહુ દુખે છે ઘા, આ કેળા વિનાના વન થી કેટલું છેટું હશે અયોધ્યા, આ અણસમજુ વન વચ્ચે શું મારે મરવાનું છે? આમ નથી દશાનંદ દક્ષિણે અને ઉત્તરમાં નથી રામ, નથી દશાનંદ દક્ષિણે અને ઉત્તરમાં નથી રામ.